સો ક્યારેક લાલ પાટો, ક્યારેક લીલો પાટો, ક્યારેક લેપ, ક્યારેક હળદર, ક્યારેક મેથીનું પાણી, તો ક્યારેક પેઇન કિલર. આવા કેટલા નુસ્ખાઓ જે છે એ મારી બાજુવાળા કાકીએ અપનાવ્યા. જઈ અને ઘૂંટણના દુખાવાનું ઓપરેશન પણ કોઈક હોસ્પિટલની અંદર કરાવી આવ્યા, પણ એના પછી પણ એમનો કોઈ મેળ જાવ્યો નહીં. રોજ જે એ દેરાસર ચાલતા જતા અને ઈચ્છા તો એમની પાલીતાણા ચડવાની હતી, પણ આ ઓપરેશન કરાયા પછી માંડ ઘરની બહાર નીકળી શકતા હતા. હવે શું આ ઓપરેશન કરાયા પછી એનો સક્સેસ રેટ આટલો જ હોય છે? શું આ ઓપ્શન સિવાયનો પણ બીજો કોઈ ઓપ્શન હોઈ શકે? તો એ ઓપ્શન છે. એ શું છે એ એક્સપ્લોર કરવા માટે વી હેવ ડૉક્ટર મોહલ બેન્કર એન્ડ ડૉક્ટર રોઝિલ ગાંધી વિથ અસ. સો સૌથી પહેલાં તો 40 વર્ષના હોય કે 60 વર્ષના હોય કે હવે તો 20, 25, 22 વર્ષના લોકોને પણ ઘૂંટણનો દુખાવો જે છે એ થઈ જતો હોય છે ને હવે સોસાયટીની અંદર આ સિવિયર પ્રોબ્લેમ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે આપણને. સો બધા જ જેને પણ પૂછો એ ઓપરેશન કરાવવાની વાત કરે છે. તો શું સૌથી પહેલાં બધા જ કેસીસની અંદર ઓપરેશન કરાવવું જરૂરી છે? એના સિવાય પણ શું આનું સોલ્યુશન આવી શકે? કે પછી આપણે અહીંયા જે આપણે ટેકનિકની વાત કરવાના છીએ એના વિશે વાત કરીએ? બટ સૌથી પહેલાં તો શું દરેક સિચ્યુએશનની અંદર ઓપરેશન ઇઝ મસ્ટ? સૌથી પહેલાં આપણે જોઈએ તો ઘૂંટણનો દુખાવો જ્યારે શરૂ થાય છે ત્યારે પહેલાં પેશન્ટ છે પોતાના ઘરગથ્થુ ઉપચારથી શરૂ કરે. એ ના મટે તો કોઈ ડૉક્ટર પાસે જાય, દુખાવાની ગોળીઓ લે, એ પછી ફિઝિયોથેરાપી કરાવે. અને એ ફિઝિયોથેરાપી પણ જો રિસ્પોન્ડ ના કરે તો અલ્ટિમેટલી ડૉક્ટર છે કહી દે કે તમે ઘૂંટણનો સાધો બદલાઈ નાખો એમ. પણ એકચ્યુઅલી હવે એવું નથી. દેર ઇઝ વન જાપાનીઝ ટેકનિક જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન, જે જાપાનમાં 2011માં શોધાયેલી છે અને મેં અને ડૉક્ટર રોઝિલ ગાંધી અહીંયા શરૂ કરી. ઇન્ડિયામાં 2020માંથી અમે શરૂ કર્યા છે. એ જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન જે ટેકનિક છે એમાંથી વગર ઓપરેશને તમારો ઘૂંટણનો દુખાવો દૂર થઈ શકે છે. વગર ઓપરેશને ઘૂંટણનો દુખાવો જે છે એ દૂર થઈ જાય. એટલે સૌથી પહેલાં તો મજા ત્યાં આવી જાય છે કે ઓપરેશન નહીં, રાઈટ? સો હવે મારે એ જાણવું છે કે એક્ઝેક્ટલી ઓપરેશન વગર આ કેવી રીતે દૂર થાય? સો આમાં આપણે જેમ હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ છીએ એવી રીતે ઘૂંટણની એન્જિયોગ્રાફી થાય. અને આ ઘૂંટણને બ્લડ સપ્લાય પહોંચાડતી લગભગ 6 લોહીની નળીઓ હોય. મોટાભાગે આપણે જોતા હોઈએ જ્યારે પેશન્ટ આવે ત્યારે એક્ઝામિન કરીએ ત્યારે કાં તો ઘૂંટણની અંદરની બાજુ અથવા બહારની બાજુ એમાંથી ક્યાંક કોઈ જગ્યાએ એમને દુખાવો હોય. એ બાજુનો બ્લડ સપ્લાય પહોંચાડતી જે લોહીની નળી હોય એને જ્યારે અમે એન્જિયોગ્રાફીમાં ચેક કરીએ ત્યારે ત્યાં સોજો દેખાય. વાસ્ક્યુલર બ્લશ અમારી મેડિકલ લેંગ્વેજમાં ઇન્ફ્લેમેશન દેખાય. એકવાર અમે એ સોજાવાળી નળી આઈડેન્ટિફાઈ કરીએ એની અંદર અમે 45 માઇક્રોન્સના એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ ઇન્જેક્ટ કરીએ છીએ. આ પાર્ટિકલ શું કરે છે? તો આ પાર્ટિકલ એ નળીઓને બ્લોક કરે છે, જેને કારણે આર્થરાઇટિસ વા માટે જે જવાબદાર સાઇટોકાઇન્સ નામના કેમિકલ્સની રિલીઝ ત્યાંથી અટકી જાય, એટલે સોજો ઉતરી જાય, ઇન્ફ્લેમેશન સબસાઇડ થઈ જાય અને એને કારણે પેશન્ટનું પેન દૂર થઈ જાય. સો બેસિકલી આની અંદર કોઈ સર્જરી એઝ સચ નહીં કરવાની, રાઈટ? કોઈ વાડકાપ નહીં નથી આની અંદર. એન્જિયોગ્રાફિક ટેકનિક છે એટલે સોયથી નસની અંદર જઈએ અને એમાંથી પતલું 1 મિલીમીટર કે એનાથી પતલું કેથેટર નાખીએ, એક ટ્યુબ નાખીએ અને એ ટ્યુબ આપણે એ સાંધાની આર્ટરીઝમાં જઈએ, દરેક નસમાં જઈએ અને સોજાને ચેક કરીએ. જો સોજો મળે તો આપણે એને બંધ કરી દઈએ. એટલે કોઈ ઓપરેશન નથી, કોઈ ટાંકો નથી, કોઈ ચીરો નથી, કોઈ ચીરફાડ નથી. વગર ઓપરેશન આ ટેકનિક છે. ઓકે. સો જે જૂની મેથડ છે જેમાં તમે ઘૂંટણનો સાંધો બદલી નાખો છો, એનો સક્સેસ રેટ મારી આસપાસમાં ઘણા બધા લોકો એવા છે કે જે હજી પણ એ સર્જરી કર્યા પછી પણ એમને પ્રોબ્લેમ થઈ રહ્યા છે, રાઈટ? તો એ જેટલો છે આનો સક્સેસ રેટ જે છે નવી ટેકનિકનો એ કેટલો? એનાથી શું 100% ક્યોર થઈ જાય કાં તો પછી દુખાવો? બેઝિકલી ઘૂંટણનો જે સોજો છે કે ઘૂંટણની જે દુખાવાનું કારણ છે ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓસ્ટિયોઆર્થરાઇટિસના એક્સરે પ્રમાણે 4 ગ્રેડ હોય છે. એક્સરે પ્રમાણે એને કેલ સ્કોરિંગ કહેવાય છે. એટલે દરેક પેશન્ટ કયા ગ્રેડમાં આવે છે, એમને કેવો દુખાવો છે અને એમનું બેઝિક વજન કેટલું છે, ડાયાબિટીસ છે કે નહીં, બધું જોવું પડે. હવે ગ્રેડ 1નો દુખાવો હોય અને આપણે ગ્રેડ 1નો સોજો હોય એક્સરે પર અને આપણે આ પ્રોસિજર કરીએ. આ પ્રોસિજર કરવાથી એમને ફાયદો થાય. જનરલી 90-95% ઉપર સક્સેસ રેટ હોય છે પેઇન રિલીફમાં ઇન સ્ટેજ 1. હવે સ્ટેજ 2 અને સ્ટેજ 3 હોય તો 70-80% ઉપર પેઇન રિલીફ હોય છે, કારણ કે એમાં હજી ગાદી બચેલી છે. હવે સ્ટેજ 4 હોય જેમાં ગાદી હોય જ નહીં, સાવ ઘસાઈ ગઈ હોય અને મેવ હાડકાઓ અડી જતા હોય, ઘસાતા હોય, એમાં પેઇન રિલીફ 50% જેવી હોય છે. જ્યારે પેશન્ટ સૂતું હોય ત્યારે દુખાવો ના થાય, કોઈ અડે તો દુખાવો ના થાય, પણ જ્યારે ચાલે ત્યારે
હાડકાઓ ભટકાય એટલે એના લીધે દુખાવો થતો હોય છે. તમે એવું કેવી રીતે કહી શકો કે આ જે ટેકનિક છે અને આપણે જે ટેકનિકથી સારવાર કરીએ છીએ તે રાઈટ ચોઇસ છે? આ જે ટેકનિક જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન જાપાનમાં 2011માં શરૂ થઈ. વેસ્ટર્ન કન્ટ્રીઝ જોવા જઈએ, USA, યુરોપ, એ બધામાં ઘણા વર્ષોથી થતી હતી. 2015-16થી શરૂ થતી. ઇન્ડિયામાં શરૂ કરનાર હું અને ડૉક્ટર રોઝિલ ગાંધીએ બંને અમે સૌથી પહેલો કેસ કર્યો 2020 ઓક્ટોબરમાં. સો વી આર ધ પાયોનિયર ઓફ ધીસ ટેકનિક ઇન ઇન્ડિયા. અમે ઘણા બધાને શીખવાડીએ પણ છે, ટ્રેનિંગના સેન્ટર્સ પણ ચલાવીએ છીએ. ઘણા બધા ઇન્ડિયાના ઘણા બધા ડૉક્ટર્સ અમારી પાસે ટ્રેનિંગ લેવા પણ આવે છે. ઘણા બધાને ટ્રેન કર્યા છે. અને વી હેવ ડન ધ મેક્સિમમ નંબર ઓફ કેસીસ ઓફ જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન. એટલે અમારું ક્લિનિકલ નોલેજ, આપણે કહીએ છીએ કે એક્સપિરિયન્સ મેક અ મેન પરફેક્ટ, રાઈટ? So we have vast experience of this knee pain and this technique. એટલા માટે we are the right choice for treatment of this knee pain without any operation. ઓકે, લાસ્ટલી મારે એ પૂછવું છે, પૈસાની વાત તો ગુજરાતી કરે જ કરે, તો કેટલો ખર્ચો થાય અને શું આ અમાઉન્ટ જે ખર્ચો થઈ રહ્યો છે ઇન્સ્યોરન્સમાં ઇન્શ્યોર્ડ હોય કે નહીં? બેઝિકલી એક પગનો 80,000 થી 1.25 લાખ વચ્ચે ખર્ચો થાય છે. દેટ ઇન્ક્લુડ્સ એવરીથિંગ ઇનસાઇડ ધ હોસ્પિટલ સ્ટે, પ્રોસિજર ચાર્જ અને મેડિસિન્સ બધું થઈને. અને યસ, ઇન્સ્યોરન્સમાં કવર થાય છે. ઘણા લોકો કેશલેસ ફેસિલિટીમાં અવેલ કરે છે, ઘણા રિએમ્બર્સમેન્ટમાં મૂકે છે. સો ઇન્શ્યોર્ડ છે અને પેનથી પણ તમે ઇન્સ્યોરન્સ આપી જ રહ્યા છો ક્યાંક ને ક્યાંક તો. સો એનો મતલબ એ છે કે જો તમે બેન્કર્સ વાસ્ક્યુલર સેન્ટરની અંદર જશો તો ચાલતા માંડ પહોંચશો દુખાવા સાથે, બહાર જે છે એ દોડતા આવશો. સો એક વખત અહીંયા જઈ અને એક્સપિરિયન્સ લેવા જેવો ખરો, એટલીસ્ટ જઈ અને જાણકારી મેળવી લેવી. એના પછી તમે નક્કી કરજો કે તમારે શું કરવું છે.